Oh, my God.
Well, that was a really balancing act. It took around 1.5 months to prepare the entire choreography with such a good amount of balance so that the vessel don't get fall. Well, now it's time to enjoy some folk music. We have our music group going to perform a patriotic song followed by a medley of our famous Gujarati folk song. This group has achieved 2 times third rank in the GTU Youth Festival 2016 and 17 consecutively. Hope you'll enjoy, and if you feel, you can also sing along with them. Thank you. Hello.
Ano? Hello. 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 Hello, hello, hello. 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 Iko abdo, iko. Hello. Hello, hello. Hello, hello. Hello, hello. Thank you.
Participants, please clear the stage as soon as possible. Did you like this Lok Geet? Fine. Last but not the least, a very special dance that has been prepared exclusive for this event on a very famous song of this particular starting of the year. That's Ghoomar. Well, we have added a surprise element also into this particular song. The students of AITS and the staff members of AITS should be able to identify that surprise element that we have added. For others, it will be revealed at the end of this performance. This is our last performance for today's cultural. Thank you. I request Dr. G.D. Acharya, sir, the principal of Atmi Institute of Technology and Science, to escort
Today's chief guest, Sri Sairam Dave, Ramesh Bhai Vora, the industrialist, then Dr. Jain Sasa, the director of AGI, along with Dr. H.M. Tank, principal of Atmishra Pharmacy, Professor Mandavya, principal Atmishra Technology and Diploma Studies. I also request Nalin sir to be on the dais. Nalin sir, please. I request Nalin sir to garland Thakur ji and inaugurate this function. Sir, I request Dr. G.D. Acharya, principal of Atmiya Institute of Technology Science, to welcome with the book today's chief guest, Sri Sairam Dave. Sairam sir, at Atmiya we believe to welcome with the book rather than book sir, because pregnancy of book remain forever. I request Dr. H.M. Tank, principal of Atmishu Pharmacy, to welcome other guest of today's function, Sri Ramesh Bhai Vora, who is a leading industrialist of the Rajkot. I request Professor Dhaval Nimawat to welcome Nalin sir with the book. I request Professor Dr. Alpesh Joshi to welcome Dr. G.D. Acharya with a book. I again request Alpesh Joshi sir to welcome Director sir Dr. Jain Sasa sir with a book. I again request Dhaval sir to welcome with the book from Dr. H.M. Tank, principal of Atmiya Institute of Pharmacy. I request Tushar Bhatt sir to welcome Professor Mandavya with the book. I request now Dr. G.D. Acharya sir to present welcome address on this particular occasion. Dr. G.D. Acharya sir.
divine presence of Parampuja Hariprasad Swamiji, our backbone and mentor Parampuja Tyagavallabh Swamiji, respected Jain Sasar, director of AGI, Sri Nalin Bhai, today's chief guest Sayaram Daveji, principal AGI, HOD, my beloved students and participants, I warmly welcome all of you in today's GTU Tech Fest 2018. It gives me immense pleasure and happiness to welcome you all on behalf of AGI on this grand technical festival, GTU Journal Tech Fest 2018. First of all, I thank you, GTU, to choose our campus to host GTU Journal Tech Fest. And we are really feel privileged for the same. You will be fascinated and amazed to know that total number of technical events more than 25, total number of non-technical events more than 25, total number of colleges participated 29 across Saurashtra region, and total number of students registration more than 2,300. I take this opportunity to welcome with bottom of my heart all participants across all colleges of Rajkot. This event really shape your future and your overall development, which is a today's requirement. Everybody should participate in each and every event sportingly, and at this moment I welcome you all again. Thank you. Thank you, sir. So, Jai sir, no, apne aaturta thi રાહ જોઈને બેઠા છીએ અને હું ઊભો છું ખાસ કરીને કે ગાયન, વાદન, શિક્ષણ, હાસ્ય, સાહિત્ય અને કવિતા જેનો સમન્વય એક જ કલાકારમાં હોય, કે જેમની પોતાની પણ એક સ્કૂલ છે, જે પોતે પણ નિપુણ છે, શિક્ષક, પ્રોફેસર, આચાર્ય તરીકેના રોલ નિભાવવામાં, ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી એમને ગૌરવ પુરસ્કાર પણ મળેલો છે, એમણે ઘણી બધી બુક્સ લખેલી છે પોએમ, ગઝલ, સોંગની, એમની લેટેસ્ટ બુક છે પેરેન્ટિંગ સોલ્યુશન ઉપર, જે મારી પર્સનલ ફેવરિટ છે, અને મોરારી બાપુએ પણ જેના વખાણ કરેલા છે, અને મોરારી બાપુના દરેક વર્ષે જ્યાં મહુવામાં એક પ્રોગ્રામ થાય છે એમાં સાયરામભાઈએ કીધેલું છે કે ગાંઠિયા એ તો ચણાના લોટની કવિતા. એમની જ આગવી અદામાં હું એમને રિક્વેસ્ટ કરીશ કે આવો અને મારા વિદ્યાર્થીઓનો અને સ્ટાફ મિત્રોનો જુસ્સો વધારો. સાયરામ દવે, મંચસ્થ મહેમાનો અને દોસ્તો, બહુ સરસ મજાનો માહોલ છે. મારી ઘણી બધી ઓળખાણ ભાઈ ઉદ્ઘોષક શ્રીએ આપી, અને એથી સરસ મજાની જ્યારે પણ એન્જિનિયરિંગ ફેકલ્ટીઓને કે એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સને મળવાનું હોય ત્યારે મેં બહુ ઓછાને ખબર છે, મેં નલિનભાઈને કાનમાં કીધું ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું બાપુ. 91 to 94 રાજકોટ પોલિટેકનિકમાં આપણે ઈસી ને બીઈની સર્કિટો ગોખી ગોખીને થાકી ગયા યાર. છે કેટલાક આમાં ઇલેક્ટ્રિક વાળા કોણ છે? હાય હાય, જીવતા રહ્યો જેઠ મહિના લગી, એટલે 2025 ના. પણ ડાયોડની સર્કિટ ને ઈકો, હવે ખબર નહીં મશીન આવે છે મશીન હજી, મશીનનું વાઇન્ડિંગ ગોખવામાં મારા મગજનું વાઇન્ડિંગ એવું થઈ ગયું કોઈ જાણે. પેલું વર્ષ મેથ્સમાં એટીકેટી આવી હતી અને બાપુડો મૂંછ માથે હાથ દઈને એમાં 22 માર્ક લાવ્યો હતો. ત્યારે ઘરે સ્વાભાવિક છે કે 91 નો ક્રેઝ, એટલે સાહેબને ખબર હોય કે એન્જિનિયરિંગ માટેનો જબરજસ્ત ક્રેઝ હતો ત્યારે. અત્યારે છે ઓક્સિજન ઉપર ક્રેઝ છે,
તો ત્યારે તો એમ કે ઓહો ઇલેક્ટ્રિકલ એન્જિનિયર થાય છે અને જીઈબીમાં ત્યારે નોકરી મળતી છે, જેમ તમને કદાચ ખ્યાલ હોય છે એક પીઓ અને ઓપરેટરની નોકરી, જેમ વિદ્યા સહાયકની નોકરીઓ શરૂ થઈ શિક્ષણમાં એવી રીતે પીઓ અને ઓપરેટર, અને ઘરમાંથી બધાએ કે ઓહો આ થઈ જાય ને એટલે સરકારીનો એક જ આપણું એક જ લક્ષ્ય હોય ને ભારતમાં, ભણવાનું લક્ષ્ય શું તો કે નોકરી, અને નોકરીનું લક્ષ્ય શું એટલે તમે કઈ રાડું ન પાડો, એ બાજુ આ જ હોય છે, ત્યાં નોકરીની જરૂર નથી, ડિગ્રી આવી જાય એટલે તરત જ આ કંકુ છાટી કંકો તરી મોકલ. આ બે ની વચ્ચે દોસ્તો એક બે વાત ખાલી, એટલે એક દુષ્યંત કુમાર નો સરસ મજાનો શેર મને જયારે પણ યુવાન મિત્રો મળે ત્યારે યાદ કરવાનું મન થાય, વાવા કરો. તો કે વો ગઈ હે પીર, પીર એટલે જે પીર કહેવાય ફકીર કહેવાય એની વાત નથી, પીર એટલે પીડા, એક ઉર્દુ શબ્દ છે પીડા. વો ગઈ હે પીર પર્વત સી પીઘલની ચાહીએ, વો ગઈ હે પીર પર્વત સી પીઘલની ચાહીએ ઇસ હિમાલય સે. સાંભળો તો ખરા, વો ગઈ હે પીર પર્વત સી પીઘલની ચાહીએ ઇસ હિમાલય સે કોઈ ગંગા નિકલની ચાહીએ. આ દેશના બધા જ શિક્ષકો, બધા જ મહાન વક્તાઓ, બધા જ મોટિવેશનલ ટ્રેનરો કે તમારા ગુરુજનો, તમારા પ્રોફેસરો, એક આખો દેશ આશા રાખીને બેઠો છે આ દેશના યુવાનો પાસેથી. એટલે વડીલો પાસે અનુભવો છે ખાલી, અને હું વડીલોમાં નથી આવતો, કારણ કે યાદ કરાવી દઉં દોસ્તો કે મારી દ્રષ્ટિએ વૃદ્ધ કોણ અને યુવાન કોણ, આવી મને પૂછેલી વ્યાખ્યા, તમારા મતે તમે કોને વૃદ્ધ ગણો છો? ખાલી છાપડું ધોળું થઈ ગયું હોય એ વૃદ્ધ છે તો બધાને ખબર હોય ભાઈ, પરંતુ જીવનના છેલ્લા દિવસ સુધી જે માણસ ક્રિએટિવ હોય ને એ જીવનના છેલ્લા ઉંમર 99 વર્ષનો પણ યુવાન હોઈ શકે, યાદ રાખો. જે વિચારથી સમૃદ્ધ છે, હું પૂજ્ય મોરારી બાપુને ચિરકાળ યુવાન કહું છું, હું આ પૂજ્ય સંતોને એટલા માટે કે સમાજને વિચારો આપે છે ક્રિએટિવ જીવનના. એટલે જો તમે જીવનના છેલ્લા શ્વાસ સુધી ક્રિએટિવ કે સર્જનશીલ સમાજને ઉપયોગી એવો વિચાર આપતા હોય તો તમે જીવનના 99 વર્ષ સુધી ક્રિએટિવ છો, અને બાકી ઘણાય 25 વર્ષે 90 વર્ષના થઈ ગયા છે. આ એ 25 વર્ષનો વૃદ્ધ પણ હોઈ શકે સાહેબ, તમારે કઈ કેટેગરીમાં આવવું છે તમારે વિચારે લેવાનું. એટલે હો ગઈ હે પીર પર્વત સી પીઘલની ચાહીએ ઇસ હિમાલય સે કોઈ ગંગા નીકળની ચાહીએ. અને પછીનો શેર બહુ અદભુત છે નળિનભાઈ, કે મેરે સીને મેં ના સહી તો તેરે સીને મેં સહી, મેરે સીને મેં ના સહી તો તેરે સીને મેં સહી, હો કહી ભી આગ પર આગ જલની ચાહીએ. ઈ આગ કોઈના ઝૂંપડા બાળવા માટેની નથી સાહેબ, ઈ આગ એ કોકના દીવા પ્રગટાવવા માટેની છે. ક્યાંક અંધારું છે ત્યાં ક્યાંક જ્યોતિ પાથરવાની છે દોસ્તો. તો ફરી ફરીને, અને પેલો છેલ્લો શેર તો મને બહુ ગમે છે, કે સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, મેરી નિયત હૈ કે સુરત બદલની ચાહીએ. તો દોસ્તો તમે જે જુવાનીના જે ત્રિભેટા ઉપર જુદી જુદી કોલેજમાંથી આવો છો અને અતમીના પટાંગણમાં બેઠા છીએ આપણે, ત્યારે એક જ વાત મારે ખાલી કહેવી છે કે તમે એમ માનીને બેઠા હો કે તમે જેવા કોલેજમાંથી બહાર પડશો એટલે 1.5 લાખના પગારથી આપણને સરસ મજાની કોઈ કંપની પોંખીને નોકરીએ રાખી લેશે, આવા એમમાંથી જેટલા વહેલા બહાર નીકળો ને એમાં તમારી સલામતી છે. કારણ કે માર્કેટમાં 45% ડિગ્રી હોલ્ડરો કોઈ પણ એક્સ વાય ઝેડ મેડિકલના કે એન્જિનિયરિંગના કે એક્સ વાય ઝેડ કોઈ પણ ડિગ્રીમાંથી બહાર પડતા 45% ડિગ્રી હોલ્ડરો નોકરી માટે એલિજિબલ નથી, આવો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો એક સર્વે કહી રહ્યો છે. એટલા માટે કે માત્ર ચોપડાનું જ્ઞાન લઈને જો તમે માર્કેટમાં જાશો તો દોસ્તો યાદ રાખજો કે તમે ભૂંડા હાલના એવા માથે પડવાના છો ગામની. કે હું તો, અને કારણ કે સ્કૂલ ચલાવીએ છીએ, નલિનભાઈ પણ બરાબર સ્કૂલ સાથે કોલેજ સાથે જોડાયેલા છે, વર્ષે ખબર છે કે MBA કરેલો છો ટીચર થવા માટે આવે છે મારી પાસે. મેં કીધું તું MBA કરેલ છો, તારે શું કામ પ્રાઇમરીમાં માથા કૂટવા જાય? મને કહે સાહેબ બીજી કશી નોકરી જ નથી. મરે મરે, એટલે મેં કીધું ભાઈ નોકરી તો છે પણ તારી પાસે નોલેજ નથી એમાં એમાં. એટલે એક ઇન્ટરવ્યુની અંદર પાસ થવા માટે કેટલા પાપડ વેલવા પડશે ને એ દોસ્તો. એટલે ફરી ફરીને મારો મુદ્દો એક જ લીટીનો છે, કોઈ સલાહ કોઈ જ્ઞાન બાંટવા આવ્યો નથી, મને ખબર છે એના માટે તમારી પાસે બહુ બધું જ્ઞાન છે, અમારા કરતા વધારે છે, પણ અટાણે કામ નહીં લાગે. ત્યાંથી અહીંયા આવવામાં આ ખાલી 4 ફૂટનું અંતર છે દોસ્ત, મને 40 વર્ષ લાગ્યા છે. તો દર 7મી મિનિટે
સાત સાત સેલ્ફી પાડતી એક જનરેશનને હું જયારે સંબોધું ને ત્યારે આમ મને બહુ રાજી થયો કે ટેકનોક્રા તમે લોકો કેવા છો કે એટલી બધી તમને ખબર પડે છે, એટલી બધી ખબર ન પડવી જોઈએ એ પડે છે અને બહુ એડવાન્સમાં પડે છે. યુ નો દર સાતમી મિનિટે આખી એક સેલ્ફી પાડતી ઉપર આવી જાય ઠેકડો બહાર આ યાર પગથિયાથી આવે છે. આજે વાંકા ચૂકા થઈ જાય છે સાલુ ગજબ છે એવા મૈડાઈ તૈડાઈ ગયા હોય અને પેરાલિસિસનો એટેક આવવામાં જ હોય અને દર સાતમી મિનિટે સેલ્ફી પડવાનું. સારી વાત, ઘણા તો શું કરે જમવા જાય છે એટલે આ મંચુરિયન આવે એટલે તરત જ 20 મંચુરિયન, પાપડ આવે એટલે 20 મસાલા પાપડ, પછી છાશ આવે એટલે 20 છાશ. અરે પણ સારું છે આ સમજી ગયા ને તમે, બસ હવે એની જ સેલ્ફી બાકી રહી છે માર્કેટમાં આવવાની. ક્યાં જઈને પહોંચશું ભાઈ આપણે? આપણે આપણે બધું જાહેર કરી દેવું છે યાર. તમારો કયો પાકો ફ્રેન્ડ છે, તમે કોની સાથે જમો છો, તમે કોની સાથે બેઠા છો, અહીં બેઠેલી કોઈ પણ બેન યાદ કરાવી દે, એની સોસાયટીમાં રહેનારા અજાણ્યા છોકરા સાથે વાત કરો છો તમે? યસ ઓર નો? ઓન્લી ગર્લ્સ? તમારી સોસાયટીના કોઈ અજાણ્યા છોકરા સાથે તમે વાત, તમારી સોસાયટીમાં 20 વર્ષથી રહે છે પણ તમે યાર એને કંઈ ઓળખતા નથી, એની સાથે તમે વાત નથી કરતા, તો મલેશિયામાં બેઠેલી કે બેઠેલો કે દુબઈમાં બેઠેલા કોઈ છોકરા અને છોકરી સાથે વોટ્સઅપ પર કે ફેસબુક ઉપર તમે ફોટો શેર કેવી રીતે કરી શકો યાર? જો તમારી સોસાયટીના છોકરા સાથે 20 વર્ષથી તમારી હારે રહ્યા છે સોસાયટી, એની યાર તમે બોલતા નથી, તો તમે જેને પિંકી સમજો છો એ તો રમેશ છે પાછો. એટલે તમે સમજો કે તમે જેને પિંકી સમજો છો ને એ બાજુવાળો છે. આ ભાઈ ડો 7.5 કરોડ ફેક એકાઉન્ટ સાથે ઝુકર બગે આ એવા ધંધે, એટલે ખરાબ ટેકનોલોજી નથી, આઈ રિપીટ, ટેકનોલોજીનો વિવેકપૂર્વક ઉપયોગ જીટીયુના આજના આ ફેસ્ટિવલમાં એટલી જ વિનંતી છે કે વોટ્સઅપ કે ફેસબુક બહુ સારી વાત છે ભઈલા, પણ યાદ રાખો કે તમે હાથની મિનિટે સેલ્ફી પાડો છો દોસ્ત, લાઈફ જ્યારે કેરિયરની એક નિશાન ચૂકી જશો ને તો પછી હું તો કહું છું કે જગ્યાએ તમારી સહી તમારો ઓટોગ્રાફ થાય ને ત્યારે તમે સફળ છો. તમારી સાથે સેલ્ફી લેવા માટે લોકો તલપાપડ થાય ને એવું કંઈક કરવાનો આ જ માત્ર સમય છે, બાકી અટાણે જો સેલ્ફી લેવામાં અટવાઈ ગયા તો લખી લેજો કે તમારી વાઈફ કે અને આ જેટલા પણ બેઠા છો ને, ટુ બી વેરી ફ્રેન્કલી વેરી ઓનેસ્ટલી કહું છું કે તમે હમણાં મોટા થશો, 2-5 વર્ષમાં તમે સતત તમારું રેશન કાર્ડ આગળ વધશે અને વધવું જ જોઈએ હું તો કહું છું બધાનું, અને સમયસર ગોઠવાઈ જાજો પાછા. મોટા ભાઈ તરીકે એક મફત સલાહ આપું છું કે પછી લક્ઝરી બસની અપેક્ષામાં સાદી બસ એ ઉપડી જાય છે. પછી શટલ યાર ભર ગોટા ચોકડી બોલાવાય, ગાંધીગ્રામ બોલાવાય, એટલે ટાણાહર ગોઠવાઈ જાજો. મુદ્દો મારો એટલો છે કે આપણે એવું તો કંઈક ભણતી વખતે ધ્યાન રાખવું જોઈએ, લાઈફમાં એક જ લીટીનો ગોલ દરેક યુવાને રાખવો જોઈએ કે ફ્યુચરમાં મારા પરિવારજનોને કે મારા સંતાનોને મારે બીજાના દાખલા ન આપવા પડે ને, એટલો તો મોટિવેશનલ હું હોવો જ જોઈએ. મારા સંતાનોને કે મારા ભાઈના છોકરાને આગળ વધારવા માટે મારે બહારના જ દાખલા આપવા પડે એવું, કારણ મેં કાંઈ કર્યું જ નહીં હોય દોસ્તો, તો મારી નાનકડી પ્રાર્થના છે કે ધગધગતી ઉર્મિઓનો આનંદનો તમન્નાઓનો અટાણે તો એટલા એટલા જુવાની છે ને, એટલે આપણે આપણો દુહો છે કે ઘટમાં ઘોડા થનગને, મેઘાણીએ લખેલું ઘટમાં ઘોડા થનગને આતમ વિંજે પાંખ અણદી ઠેલી બોમ પર આ યૌવન માંડે આંખ. તો સાહેબ નોલેજ ઇઝ ધ પાવર ઓફ સિમ્બોલ, યાદ રાખો. કોલંબિયાની 300 વર્ષની યુનિવર્સિટી, અદ્ભુત યુનિવર્સિટી, વર્લ્ડની બેસ્ટ યુનિવર્સિટીમાં જેનું નામ આવે એ કોલંબિયાની યુનિવર્સિટીએ 300 વર્ષમાં થયેલા વિદ્યાર્થીઓનો અભ્યાસ કર્યો અને નક્કી કર્યું કે આમાંથી આપણો બેસ્ટમાં બેસ્ટ સ્ટુડન્ટ કોણ, 300 વર્ષના કોલંબિયાના ઇતિહાસમાં બેસ્ટમાં બેસ્ટ સ્ટુડન્ટ તરીકે જેનું નામ આપવામાં આવ્યું કે એનું આપણે સ્ટેચ્યુ રાખવું છે કોલંબિયાના ગ્રાઉન્ડમાં, અને વિદ્યાર્થી હતો ડોક્ટર ભીમરાવ આંબેડકર, જેને માત્ર એક દલિત નેતા તરીકે ભારત ઓળખે છે યાર, માત્ર બંધારણના ઘડવૈયા તરીકે ભારત ઓળખે છે. આપણે કોઈ દી વાંચવાનો સમય જ નથી કાઢ્યો બસ. અને એના ભીમરાવ આંબેડકરના કોલંબિયા યુનિવર્સિટીની બાર સ્ટેચ્યુની નીચે લખ્યું છે સિમ્બોલ ઓફ નોલેજ.
દોસ્તો આ વાત એટલા વર્ષથી તમારી આંખમાં આંખ નાખીને એટલે કરી શકું છું કે 31 દેશ ફરેલો છું. આ મારા હમની અભિવ્યક્તિ નથી. 3 પાસપોર્ટ મેં પૂરા કર્યા. એન્જિનિયરિંગ કર્યા પછી મારા પિતાશ્રીનું એક વાક્ય કે તું કલાકાર નહીં થતો, 3માંથી એક દીકરા કેમ પૂરા કરી શકશે. મારી લોકસંગીત પિતાશ્રી ભજની આ એક જ વાક્ય સર્ટિફિકેટ ડિસ્ટિંક્શન 94માં ડિસ્ટિંક્શન લેવું એ કેટલું અઘરું હતું એ સમજે છે સાહેબો બધા પ્રોફેસરો કે અટાણે એટીકેટી હું હરવા નથી નીકળતા. આપણે માંડ માંડ એન્જિનિયર થાય છે ત્યારે મેં આરામથી હસતા હસતા ઇલેક્ટ્રિકલની અંદર 70 કરી ત્યારે હું કોલેજમાં કોઈ કંપનીમાં સિલેક્ટ થઈ ગયો હતો અને સર્ટિફિકેટ મૂકીને પિતાશ્રીએ કીધું એમ હું શિક્ષક થયો અને પછી રેસ્ટ ઇઝ ધ હિસ્ટ્રી. મારો મુદ્દો કહેવાય નથી આવ્યો. મારે કહેવું છે એટલું કે મા બાપનું માની તો સુખી થવાય આનો જીવતો જાગતો દાખલો એટલે હું. આ એક વાક્યની વાત અને 31 દેશ ફર્યો છું. એક પણ દેશમાં મને કોઈ ધોળિયા એમ નથી પૂછ્યું કે તમારી જ્ઞાતિ કઈ છે બોસ, તમે કયા ધર્મમાં માનો છો બોસ, તમે ક્યાં રહ્યો છો, એનાથી કોઈ મતલબ નથી બોસ. દુનિયાને તમને શું આવડે છે એનાથી જ દુનિયાને મતલબ છે મિત્રો. તો હું ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું કે આ જે 4 ઇવેન્ટ અહીં કલ્ચરલ રજૂ થઈ મજા આવી ગઈ. એકવાર એ બધા માટે જોરદાર તાળી બનતી હશે કે દરેક એન્જિનિયર મારું જે કાંઈ મારું અત્યારનું થોડું ઘણું નોલેજ છે એ થેન્ક્સ ટુ એન્જિનિયરિંગ. કારણ કે એક એન્જિનિયરને જ ફ્યુચરમાં 10 વર્ષ પછી કઈ ડિઝાઇન ઇલેક્ટ્રિકલની અંદર આવશે કે સિવિલમાં આવશે કે કેમિકલમાં આ વિચાર ક્ષમતા માત્ર એન્જિનિયરિંગનું માઇન્ડ જ ખોલી શકે છે. એટલે હું મારા ફિલ્ડમાં ટ્રેક્ટર ભરાય એટલા હાસ્ય કલાકારોની વચ્ચે જુદો પડ્યો હોઉં તો મેં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું ને એટલે આ બહુ ઓનેસ્ટલી આ મંચ ઉપરથી આજે સ્વીકારું કે મારો મગજનું વાયરિંગ એટલું ક્લિયર હતું કે આ ઓડિયન્સને 7મી મિનિટે શું જોશે માઇક્રોસેકન્ડમાં જજ કરવાનું હતું કે આ ઓડિયન્સમાં જઈશ ને આ વાત કરીશ એટલે આ ગમશે. આ એન્જિનિયરિંગનું માઇન્ડ બને આ મોટર રિવાઇન્ડિંગ કરેલા હતા ને દોરી દોરીને એ કામ લાગે છે દોસ્તો. તો તમારી અંદર રહેલો આર્ટ, તમારી અંદર રહેલી એકાદ આર્ટિસ્ટની કલા એ જીવતી રહે ખરી ખરી. યાદ રાખજો, કાં તો કામને ગમતા કરજો અને કાં ગમતું કામ કરજો એવી પ્રાર્થના છે તમને. સર્ટિફિકેટ માટે જ જો એમ કે આ નોકરી નથી મળતી એટલે સુસાઇડ, બે જણા સુસાઇડ કરવા ગયા આજીડે. મેં મરવા જતા હતા ને નક્કી કર્યું હવે મરી જવું એ 12માં 8% આવ્યો યાર હવે મરી જવાય. તે બીજો કે નારે ના યાર નથી મરવું, પાછું LKGથી શરૂ કરવું પડશે. અને આ માંડ માંડ એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું છે. કહેવાનો અર્થ એ છે કે દોસ્તો જીવો ચિક્કાર જીવો અને તમે ભણો ત્યારે તમારે બહુ કેળવણી એટલે શું. આપણે કેળવણી એટલે માત્ર કોળીઓ મોઢામાં દેવો એ નથી, દરેક કોળિયાને મીઠો કરવો એ પણ એક કેળવણી છે સાહેબ, સાચી કેળવણી. તો તમે જે ભણો છો એ સાચા અર્થમાં આત્મસાત થાય, તમારી અંદર ક્રિએટિવિટી જીવતી રહે. યાદ રાખો તમારી ક્રિએટિવિટી, કારણ કે 20-25 વર્ષ પછી કઈ જોબનો કઈ ક્રાઇસિસનો તમારે સામનો કરવાનો છે એ કોઈ અહીંથી કહી શકે સાહેબ? તમે કઈ અત્યારે જે ભણો છો એમાં જ તમારી લાઈફમાં કેરિયર છે. આવું હું ભણતો હતો ત્યારે માનતો હતું કે એન્જિનિયર થાશો એટલે કાં તો રિલાયન્સમાં ને કાં તો SR માં, બે જ કંપની હતી ત્યારે મોટી 94માં. બસ આમાં બોસ આપણી જોબ હોય અને આપણે છે ને 8-10 હજાર રૂપિયા, તેથી 10 હજાર એટલે બહુ મોટી વાત કહેવાય, 8-10 હજારમાં ખાલી સમજી ગયા ને એટલે શું એમ. તો મારા વાલા ફરી ફરીને કહું છું કે 20-25 વર્ષ પછી માત્ર ને માત્ર તમારી પાસે નોલેજ હશે ને તો તમે દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં ઊભા રહેશો ને ત્યાં તમે દુનિયા આવશે. એક જ પ્રસંગ કહીને મારા શબ્દોને વિરામ આપું છું કે એક ના HG સ્ટીલ કંપની આપણા રાજકોટના પાદરમાં છે, તમે કદાચ જોયું હોય ક્યાં વિઝિટ કરવા ગયા હોય. રઘુ અકાડાભી નામનો એક સામાન્ય ફિટર માણસ અને એ સામાન્ય ફિટર માણસ અને બંને ઘટના એવી કે બહુ મોટું મશીન જર્મનીથી આવ્યું અને એના 3 એન્જિનિયરો આવ્યા અને 30-35 લાખનું એ જમાનામાં આવેલું મશીન, થોડા વર્ષો પહેલાની વાત છે. અને એ બધા આવ્યા એટલે સ્વાગત કર્યું કહો જર્મનીથી આવડું મોટું એક્સ્ટ્રા ઓર્ડિનરી મશીન આવ્યું છે. અને એના 3 એન્જિનિયરો આવ્યા, આખું ઇન્સ્ટોલ મશીન કર્યું. મશીન ઇન્સ્ટોલ કર્યા પછી કોઈ પણ હિસાબે મશીન સ્ટાર્ટ ન થાય એટલે જર્મનીના એન્જિનિયરો ટેન્શનમાં વાતો કરી જર્મનીના એના બોસ સાથે કે બોસ આમાં શું પ્રોબ્લેમ છે. એ સમયે એ લોકોએ વિડીયો કોલ તો હતા નહીં કે વોટ્સઅપમાંથી સીધે સીધું થઈ શકે આ કે આ શું પ્રોબ્લેમ છે. બોલે લોકોએ કીધું આમ છે આમ છે આમ છે. ટૂંકમાં વાત કરું, 3 દિવસ સુધી જર્મનીના ઇન્સ્ટોલ કરવા માટે આવેલા અધિકારીઓ એન્જિનિયરોએ ના પાડી દીધી કે આ કંઈક પ્રોબ્લેમ છે આ મશીનમાં, આ નહીં થઈ, શોર્ટ આઉટ નહીં થાય. એટલે થઈ ગયું હવે પાછું લઈ જાય જર્મનીના એના નિયમ પ્રમાણે કે શરૂ જ નથી થતું તો અમે તમને બીજું મશીન આપીએ છીએ. ઓકે હવે એક દિવસ રિલેક્સ, કાલે આપણે લઈ જઈશ. રઘુ અકાડાભી નામનો એક નાનકડો ફિટર વિનંતી કરે છે એના મેનેજરને કે સાહેબ એક વખત મને એક ચક્કર મારવા દો ને. હવે તું હું શાંતિ રાખ ને, આવા ને આવા કોણ આવેલા આવે. આ વાક્ય તમે બધા લાઈફમાં ક્યાંક સાંભળ્યું જ હશે, ભલે બાપુજી પાસે સાંભળ્યું હશે. આપણને છે ને આ એવા ડિમોરલાઇઝ અમુક માણસો એના માટે જ એ લોકો નેગેટિવ જ હોય, તમારી ભેગા ભણતા હોય છે. આમાં કાંઈ એન્જિનિયરિંગ કરવામાં કાઢી લેવાનું નથી ભાઈ, પણ તો હું કામ ભાઈ સાહેબ લોહી પીવા આવ્યો અમારી, અરે તો અમને હકે ભણવા દે ને. આ
આમાં કોઈ કાંઈ ભણાવતું નથી ભાઈ. બધા આમ તો જો ને, અમુક લોકો એટલા બધા નેગેટિવ હોય છે કે એ નાવા જાય ને તો હાથ પગ ધોઈને જતા હોય છે. નથી સમજાણું હજી ઘણા બધાને. એટલે એવા નેગેટિવ વિદ્યાર્થીઓ તમારી ભેગા ભણતા હોય તો એનાથી હું તો કહું છું દૂર રહેજો. એકાદ બે ક્યાંક સાહેબો એવા હોય કે આવા ગમે એટલું ભણો ભાઈ, તમારામાં કાંઈ સુધારો નહીં થાય. આવું એડવાન્સમાં કહી દે સુધારો નહીં થાય, પછી તમે શું કામ સુધરો મને એમ કહો. એટલે એવા પ્રોફેસરો હોય, નહીં જ હોય ક્યાંય, હું એમ આશા રાખું છું, પણ ક્યાંક હોય છે, ગોતી લેજો. તો એનાથી તમારી જાતને બચાવી રાખજો કાચબાની ઢાલની જેમ, કે આ મારા માટે નથી કહેતા. કારણ કે આટલી નેગેટિવિટી માર્કેટમાં પ્રસરે છે. ત્યારે રઘુ અકાડ આવીને એમ કહેતો, શું હવે તારા જેવો ફિટર જર્મનીના 3 એન્જિનિયરોથી જે મશીન ચાલુ ન થાય એ તારાથી થવાનું, હાલી નીકળે સાહેબ. એક વાર એમાં ઓલો જર્મનીનો માણસ એ કહ્યું, શું કહે છે, એટલે કે આ એમ કહે છે આ ફિટર છે અમારો નાનકડો કાર, એ એમ કહે છે કે મશીન તો જોવા દો ને, હવે તો લઈ જ જવાનું છે મશીન અમારે. અને એ એકવાર જોઈ લઈએ એમાં શું વાંધો. એ 3 એન્જિનિયરોની હારે ઓલો એને ગુજરાતીમાં પૂછતો જાય, વચ્ચે એક માણસ ટ્રાન્સલેટ કરતો જાય. ઓલાએ જરાક ચેક કર્યું, 3 કલાકની મહેનત પછી રઘુ અકાડાભી નામના આઈટીઆઈ કરેલા, આઈટીઆઈ પણ માંડ માંડ કરેલા માણસે જર્મનીનું એ મશીન ચાલુ કરી દીધું સાહેબ. આને ઓલા લોકોએ ફોન કર્યો કે એક નાનકડા માણસથી આ મશીન ચાલુ થઈ ગયું છે બોસ, જે અમારાથી નથી આપણે તો પાછું લઈ જવાના હતા. એટલે એમ કીધું કે હવે એને ગિફ્ટ આપો. એ માણસને ગાડી આપી જર્મનીના અધિકારીઓએ, એને રહેવાનું મકાન આપ્યું, અને અત્યારે રઘુ અકાડાભીની શાપરમાં પોતાની ફેક્ટરી છે સાહેબ. તો કોમન સ્કિલ છે ને સાહેબ, એ બહુ મોટી ઘટના છે. તમે જે ભણી રહ્યા છો એની અંદરથી તમારે શીખવાની કોમન સ્કિલ છે. બહુ જરૂર નથી કે 98% જ બધાને આવે, અને 98%વાળા યાદ કરા આવે તો સારી વાત છે, ઇટ ઇઝ ગુડ ફોર અસ. અને આવવા જ જોઈએ, મહેનત તો 98% માટે કરવાની હોય, પણ યાદ રાખો ઇતિહાસ જે ફેલ થનાર માણસોએ કે 65% લેનાર માણસોએ બનાવ્યો છે ને. સુરતની અંદર જેટલી પણ આપણી પટેલોની કંપની છે હીરાની, એ આપણા વડીલ ગામડાના પટેલોને ખાલી હાવ મેની અને હાવ મચ જ બોલતા આવડે છે, અને બેન્ટ્રોપમાં કે એન્ટ્રેપમાં જઈને હીરાનો સોદો 5 કરોડનો કરી આવે છે. કારણ કે એની પાસે કોઠા શું છે, હાવ મેની હાવ મચ ઇસકા કે, પછી હિન્દી બોલીએ આપણે, આ ઇસકા કિતના ભાવ હે, આ થોડાક ઓછા કરો. તો સાહેબ તમારી પાસે કોઠા શું જ હશે, તમારી પાસે ટેલેન્ટ હશે, તમારી પાસે ક્રિએટિવિટી હશે, અને તમારી પાસે કોઈ પણ પ્રોબ્લેમને સાથે લડવાનો જજ્બો હશે, એનો જો વિશ્વાસ હશે, તો દુનિયાની કોઈ જગ્યા એવી નથી કે જ્યાં તમારા માટે વેકન્સી ન હોય. પણ આ 3માંથી એકેય વસ્તુ તમારી પાસે ન હોય અને માત્ર 98%ની માર્કશીટ હોય તો લખી લેજો, દુનિયાની કોઈ એવી જગ્યા નથી કે જ્યાં તમારા માટે કામ છે. આઈ રિપીટ દોસ્તો, તો તમારી અંદરનો આત્મવિશ્વાસ સદાય જીવતો રહે એવી મંગલ પ્રાર્થના ગુરુદેવના ચરણોમાં કરું છું. અને મારી જ કવિતાનો એક શેર, કે તું સહી શકે જખમો બધા, તારા દિલને એવું મહાન કર, મારી ગઝલ છે એનો, માત્ર યુવાનો માટે લખાયેલો આ શેર, કે તું સહી શકે જખમો બધા, તારા દિલને એવું મહાન કર, તારું લક્ષ્ય નભથી દૂર છે, તું ગગનથી ઊંચી ઉડાન ભર. તારું લક્ષ્ય નભથી દૂર છે, તું સહી શકે જખમો બધા, તારા દિલને એવું મહાન કર, તારું લક્ષ્ય નભથી દૂર છે, તું ગગનથી ઊંચી ઉડાન ભર, તારું મૌન હો તારી સભ્યતા, તારું મૌન હો તારી સભ્યતા, તારા અશ્રુ હો તારી પ્રાર્થના, તારું મૌન હો તારી સભ્યતા, તારા અશ્રુ હો તારી પ્રાર્થના, તું છે હંસ મોતી ચણી શકે, તારું શંખ લામાના ધ્યાન ધર, તું છે હંસ મોત. તો આપણે કોણ છીએ આનું પળે પળ ગૌરવ રાખજો સાહેબ. આપણે વી આર ધ મોસ્ટ સિવિલાઇઝ પીપલ ઓન ધ અર્થ, ગોખેલું છે પણ સાચું છે. આ તો એન્જિનિયરોને એમ ન લાગે કે આ ખાલી એમને અંગ્રેજી છે એ ભાષા છે, અને ભગવાન ન બનાવીએ ક્લિયર કટ, અને ભારતીય છીએ ત્યારે ભારતનું ગૌરવ રાખીએ. ગુજરાતમાં જન્મ્યા છીએ, હું તો મારા ઠાકોરજીને, મારા મહાદેવને, મારા ભગવાનને રોજ પ્રાર્થના કરું છું કે આવતો અવતાર મને માણા ન બનાવે, અને પાણો બનાવે ને તો ગુજરાતની માટીનો બનાવે સાહેબ. આ માટીનું ગૌરવ, તમને તમારા પરિવારનું ગૌરવ, અને તમે જે ભણો છો એનું અત્યારે મને કાયમને માટે ગૌરવ છે. હું પહેલાં હું મારી ઓળખાણ આપું તો પહેલાં કહું કે હું એન્જિનિયર છું, અને આ કાર્યક્રમ માટે આવવાનું સહર્ષ ખાલી આમ 24 કલાક પહેલાં મને નરેનભાઈનો ફોન આવ્યો કે આમે મારો વૈકલ્પિક યોગ બહુ પ્રબળ છે. નથી સમજાણું તમને. એટલે પછી મને નરેનભાઈ 24 કલાક પહેલાં મને કે એક જે મુખ્ય ગેસ્ટ આવવાના હતા ને નથી આવતા, એટલે મન કે હવે કોને કેવું. આ તો મન કે તમે આવો ને, એટલે આને ઓપ્શનલ કહેવાય. આ ઓપ્શનલ આવે ને, પણ મારા ભાઈબંધ છે એટલે એને હક છે પૂરેપૂરો. અને આમે મારે જીવના ભાઈ, મારી વાઈફ, મારે એકવાર લગ્ન થયેલા,
કેમ દાંત કાઢો છો? સિરિયસલી, મારો જન્મ બહુ નાનપણમાં થયેલો અને મારા વાઈફને મેં પૂછેલું, મેં કીધું આપણી સગાઈ, મને કે હા પેલા એક જગ્યાએ નક્કી જ હતું. એક સરસ લોક સાહિત્યની વાત મને ખૂબ જ ગમે છે અને હું વિનંતી કરું સાઈરામભાઈને, બહુ સત્ય ઘટના છે અને બધાને ગમશે. પ્લીઝ. ઓકે, નલિનભાઈ એટલા જૂના ભાઈબંધ છે એટલે એને મારી બધી જોક મોઢે છે. કે હું એટલે એટલા એટલા વર્ષો જૂના મિત્ર છે. તો આ ભાઈ આવ્યા એટલે મને એમ કે કંઈક સમાચાર લઈ આવ્યા તમે. આપણું લોક સાહિત્ય બહુ અણમોલ છે અને મને ગમ્યું કે સરસ મજાના ગીતો ગાયા અહીંથી ગુજરાતી લોક સંગીતને જીવતું રાખવાની આપણી છે. આપણે છે ને આપણે ત્યાં તકલીફ એ છે કે કાંઈ પણ આ વાત સાઈરામ દવે કરશે ને ત્યાં સુધી તમને થેન્ક યુ ગળે નહીં ઉતરે પાણી. આવી રીતે પાણી પીવાય, પાણી પીવાની એટલી વાત ક્યારેક ઇન્ટરનેટ ઉપર થોડી ઘણી MP3 એની મળે છે. વિડીયો તો હતું નહીં જમાનામાં, ત્યારની વાત છે, 40 વર્ષ પહેલાં આ દેવ થઈ ગયા. ગુજરાતનો એવો અણમોલ લોકવાર્તાકાર કે જે સોમનાથની સખાતે નામની વાર્તા કરે અને વાર્તા કરે ને ત્યારે એમાં 51 પાત્રોની એન્ટ્રી કરાવે, 51 કેરેક્ટર્સની પોતાની લેંગ્વેજ એની એન્ટ્રી, એને એટલે એને ગુજરાત ભારત સરકારે પદ્મશ્રી આપ્યો. સત્ય ઘટના ભારતનો કલાકાર કેવો હોય, એની ખુમારી કેવી હોય, હવે એ તો ગામડાના દેશી માણસ. વડાપ્રધાને એમ કીધું, ઇન્દિરા ગાંધીએ દિવાળીબેનને પદ્મશ્રી ત્યારે આપ્યો, કાગબાપુને પદ્મશ્રી ત્યારે આપ્યો અને એમાં સાથે કાંજીભટ્ટા બારોટ રતુભાઈ અદાણી એમને સાથે લઈને ગયેલા અને બધા ગ્રાઉન્ડમાં બેઠા છે વડાપ્રધાન હાઉસમાં અને કીધું કે 8:30 વાગે વડાપ્રધાન આવશે અને 2 મિનિટ બધાએ બોલવાનું, 2 જ મિનિટ બોલવાનું, પોતાની કલા રજૂ કરો. કારણ કે વડાપ્રધાન કે દિવસે ગુજરાત આવે સાંભળજો. ઇન્દિરાજી આવ્યા, ઇન્દિરાજીના જેના વિડીયો જોયા અને ખબર કે ઇન્દિરાજી બહુ ફાસ્ટ ચાલતા હતા એટલે એને દૂરથી હાલતા આવીને જોઈ અને કાંજી બાપાએ પોતાની દેશી શૈલીમાં રતુભાઈને કાનમાં કીધું, આ હા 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 સાખણ આવી. હવે સિંહણનું બીજું નામ જાખણ થાય, આ બહુ ઓછાને ખબર હશે, કાઠિયાવાડી છો, જાખણ આવી હો રતુભાઈ. એટલે ઇન્દિરાજીને એમ થયું કે અને મારી કંઈ કમેન્ટ પાસ કરી. હવે છે વડાપ્રધાન ડખો થાય જવું ક્યાં? એટલે આવીને સીધું ઇન્દિરાજીએ પોઈન્ટ બ્લેક કર્યો કે કાકા આપણે. એટલે કાંજી બાપાને કે એટલું બધું હિન્દી કશો હોય છે ન ફાવતો, ગામડાનો માણસ હતો એટલે કે રતુભાઈ સમજાવો લોસો ન પડે ક્યાંક. એટલે રતુભાઈએ કીધું કે આપકો લાયનેસ કે ઉપમા દી હૈ મેડમ, યે કોણ હૈ યે? તો યે બડે અચ્છે વાર્તાકાર હૈ, ઇસકા નામ કાંજીભટ્ટા બારોટ હૈ. સાંભળજો હવે કાઉન્ટર ક્વેશ્ચન જે ઇન્દિરાજીએ કર્યો કે આપ વાર્તાકાર હૈ? અચ્છા, આપકો જસ્મા ઓડન કી બાત પતા હૈ? આપકો જસ્મા ઓડન કી બાત પતા હૈ? તમને આવડે છે વાર્તા જસ્મા ઓડણની? એટલે કાંજીભટ્ટા બારોટે જવાબ આપ્યો કે હા પતા હૈ, લેકિન 2 મિનિટ મેં તો હમારા જભા ગરમ હોતા હૈ. જસમા ઓડણની વાર્તા 2 મિનિટમાં પૂરી ન થાય આમ કીધું. એટલે વડાપ્રધાને કીધું ન થાય પૂરી એમ તમારે તો. અને ત્યારે વડાપ્રધાને એના પીએને બોલાવીને કીધું કે આઈ વોન્ટ ટુ લિસન ધીસ ફોક ટેલ, મારી આગલી બધી જ. કેટલી વાર લાગે? તો કે 1.5 કલાક સુધી વડાપ્રધાનની મિનિટ બુકમાં નોંધાયેલો આ પ્રસંગ કે ઇન્દિરા ગાંધીએ જસમા ઓડણની વાર્તા સાંભળી. સાહેબ આ તાકાત કાંજીભટ્ટા બારોટની, આ તાકાત માટીની સાહેબ, આ તાકાત એના રૂટની. બાહુબલી 1500 કરોડનો બિઝનેસ કરે છે, આ બધા એને સરાહે છે કે એક પણ નબળા સીન વગર પૂરેપૂરી ભારતીય ભોળાનાથથી શરૂ થાય અને શિવલિંગ ઉપર પિક્ચર પૂરું થાય એ 1500 કરોડનો બિઝનેસ સાઉથમાંથી આવી શકે કારણ કે એ સાઉથની પ્રજા એની ભાષાને પ્રેમ કરે છે એટલે એ ભાષામાંથી આવું અદભુત પિક્ચર આવે. સાહેબ તો ભાષા સાથે જોડાયેલા રહ્યો, તમે કોણ છો, કાઠિયાવાડ શું કહેવાય એની સાલી તમને જ ખબર ન હોય. હવે આપણી વાળા ટાઈમ ક્યાં?
તો સાહેબ લખી લેજો કાઠિયાવાડ શું, એ 20 વર્ષ પછી તમને જોઈને કોઈ કહેશે કાઠિયાવાડનો જુવાન કેવો હોય, કાઠિયાવાડની દીકરી કેવી હોય. આ તમે જ બ્રાન્ડ એમ્બેસેડર છો, માત્ર કોઈ કોલેજના નહીં, માત્ર તમારા પરિવારના નહીં, આખે આખા વિસ્તારના તમે બ્રાન્ડ એમ્બેસેડર છો દોસ્તો. તો એ ગૌરવ તમારી અંદર સદાય જીવતું રહે. ફરી ફરીને રહી રહા ચમન તો ફૂલ ખીલતે રહેંગે, રહી જિંદગી તો ફિર મિલતે રહેંગે. તમારા બધા માટે એક શેર છેલ્લો, 100% છેલ્લો છે, છેલ્લો શેર કહી દો. હર ફૂલ ખુશું માગે આપશે, વાવા કરો. હર કલી મહેક માગે આપશે, વાવા કરો. હર ફૂલ ખુશબુ માગે આપશે, હર કલી મહેક માગે આપશે. સભી એન્જિનિયરો કી જિંદગી મેં ઇતના હો ઉજાલા કે ઇલેક્ટ્રિસિટી વાલે કનેક્શન માગે આપશે. હા વાહ. દોસ્તો જોરદાર તાળીઓથી સાયરામભાઈ નું આપણે અભિવાદન અને સ્વાગત કરીએ. જોરદાર તાળીઓ. અને હું નલિન સર ને રિક્વેસ્ટ કરીશ કે એમને ટોકન ઓફ લવ અને રિસ્પેક્ટ આપે અને સાયરામભાઈ નું એક મોમેન્ટો આપીને આપણે સન્માન કરીએ. એમનો કિંમતી ટાઈમ એમણે આપ્યો છે અને કિંમતી ટાઈમ હું કહું છું, આપણી પહેલા આ ઓડિટોરિયમમાં સાયરામભાઈ હાજર હતા. થેન્ક યુ સાયરામ સર ફોર યોર કાઇન્ડ પ્રેઝન્સ એન્ડ વેલ્યુએબલ ટાઈમ એન્ડ અમેઝિંગ ઇન્સ્પિરેશનલ ટોક્સ. Now the last phase of the program, I request Professor Dhaval Limawat, the GTU TechFest Atmiya coordinator, to have word of thanks, represent the word of thanks. Sir, please. Good morning to all. I'm just going to take your 120 seconds, 2 minutes, that's it. Now, I am Dhaval Limawat and take the privileges to propose the word of thanks in the celebration of GTU Zonal TechFest 2018 hosted by Atmiya Group of Institutions. On behalf of Atmiya Institutions, I thank authorities of GTU for giving us space to host GTU Zonal TechFest 2018, which is sponsored by our sponsor Make Animation, Khodi Arcade, Endeavor, CNSL, Career Launcher, Gate Forum, Fusion, Winnie and Overseas. I thank all my participants, which is amount to 2,300 plus from the 40 plus colleges of the Gujarat in 40 plus well-crafted events. It is a matter of a great pleasure to offer the words of gratitude in the honor of esteemed authority of Atmiya for comprehensive support in planning, arrangement and other assistance. I thank Dr. J.N. Sa sir, Dr. G.D. Acharya sir, Dr. H.M. Tang sir, Dr. Harish Bapat and Professor Maloya. I thank Param Pujya Swamiji for his constant blessing. Lastly, I thank Sri Sairam Daveji for his very enthusiastic words and motivating us. I thank Sri Ramesh Bhai. I also thank all my student volunteers for their all around help from the last many days. I thank all my respected colleagues for their supports. Thank you all. Have a nice day with us for these 2 days. Best of luck. Thank you. Okay friends, enjoy and learn and have your all the spontaneous events. Food court is available at the girls parking behind the campus. Enjoy the food court as well. Thank you all. Have a nice time.